મિત્રો, આજે આપણે બનાવશું ભરેલ મરચાંનો મસાલો અને ભરેલ મરચાંના ભજીયા. તો ભરેલ મરચાંનો મસાલો અને ભરેલ મરચાંના ભજીયા કેમ બનાવાય તે ચાલો જોઈ લઈએ વિડીયોમાં એક નજર. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો વિડીયો ગમે તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પણ દબાવી દો તાકે આવનારા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો પ્રથમ આપણે મરચાં ભરવાની સામગ્રીઓ તૈયાર કરી લઈએ. ચાલો, તમે જોઈ શકો છો કે 1 કપ મેં ઓલરેડી મગની દાળ લીધી છે ફૂતરા વગરની. હવે આ દાળને 3 થી 4 કલાક માટે 1 કપ પાણીમાં પલાળી દેશું. આ રીતે દાળ ડૂબે ત્યાં સુધી દાળને આપણે પાણીની અંદર પલાળી દેશું. દાળ પલળી, મગની દાળ પલળી અને કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. તો હવે મિક્સરના બાઉલની અંદર એને એડ કરી દઈશું આ રીતે, અને દાળને આપણે મિક્સરની મદદથી દાળને કરકરી પીસી લેશું. આ રીતે દાળ પીસાઈ અને કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો કે કરકરી પીસાઈ ગઈ છે. તો હવે આપણે ઠંડો રોટલો લેવાનો છે. ઠંડા રોટલાને આ રીતે ટુકડા કરી લેશું. અને હવે મિક્સરની મદદથી રોટલાને પણ કરકરો પીસી લેશું. આ રીતે રોટલાને કરકરો પીસી લેવાનો છે. રોટલો પીસાઈ જાય એટલે એને એક થાળીની અંદર કાઢી લેશું. આ રીતે રોટલાને પીસી અને કમ્પ્લીટ કરી લેવાનો છે. તો હવે આપણે એક કડાઈની અંદર 5 ચમચી તેલ લેશું. અને હવે એની અંદર 1 ચમચી જીરું એડ કરશું. ચાર ચમચી તલ એડ કરશું. અને હવે એની અંદર અડધી ચમચી હિંગ એડ કરશું. અને હવે એની અંદર પીસેલી દાળ છે એ એડ કરશું. અને આ રીતે મિક્સ કરી લેશું. આપણે દાળને, આ મસાલાને આપણે વઘાર દઈ દીધો છે. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને એને પણ મિક્સ કરી લેશું. એ 5 થી 7 મિનિટ આપણે દાળને ચડવા દેશું. આ તમે જોઈ શકો છો કે દાળ ચડી અને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે ફરી એને હલાવી લેશું આ રીતે. અને હવે એની અંદર 1 ચમચી આખા ધાણા એડ કરશું. અને 2 ચમચી વરિયાળી એડ કરશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરશું. અને 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. અને હવે એને ફરી મિક્સ કરી લેશું આ રીતે. ગેસના ફ્લેમને ધીમો રાખવાનો છે એકદમ. આની અંદરના મસાલા બરેની. હવે એની અંદર 2 ચમચી કિસમિસ એડ કરશું, એટલે કે સૂકી દ્રાક્ષ. અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. અને હવે રોટલાને ક્રશ કરી અને રાખ્યો તો એને પણ એડ કરી દઈશું આની અંદર. અને એને પણ મિક્સ કરી લેશું આ રીતે. રોટલાને અને દાળને બરોબર આ રીતે મિક્સ કરી લેવાની છે. આ મિક્સ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય આ રીતે. આ રીતે કમ્પ્લીટ થઈ જાય તો હવે એની અંદર આપણે ગોળ આંબલીનું પાણી એડ કરશું અને એને ફરીથી મિક્સ કરી લેશું મસાલાને આ રીતે. આ તમે જોઈ શકો છો કે મસાલો બની અને કમ્પ્લીટ છે. તો મસાલો હજી ગરમ છે, મસાલાને ઠરવા દેશું થોડી વાર.
ચાલો આપણે મરચાંના કાપા પાડી અને મરચાંની અંદરથી બીજ કાઢી લઈએ। આ રીતે મરચાંના કાપા પાડી અને આ રીતે બીજને કાઢી લેશું મરચાંની અંદર, બધા મરચાંની અંદરથી। મરચાંની અંદરથી કાપા પડી અને બધા બીજ નીકળી અને કમ્પ્લીટ છે મરચાં। તો હવે મસાલો ઠરી અને કમ્પ્લીટ થઈ ગયો છે। તો હવે મરચાંને આપણે ભરી લઈએ। ચાલો આ રીતે મરચાંની અંદર મસાલો ભરી લેશું। આ બજારનો હોય એવી જ રીતે સેમ મસાલો ઘરે બન્યો છે મિત્રો। તો આ રીતે બધા મરચાંને મસાલાથી ભરી લેશું। આ ગોંડલના ભજીયા કયો કે મયુરના ભજીયા કયો એ જ રીતે સેમ મરચાંના ભરેલ મરચાંના ભજીયા થશે ઘર પર। તો ચાલો હવે ભજીયા માટેનું ઘોલ બનાવી લઈએ। 1 કપ ચણાનો લોટ તપેલીની અંદર એડ કરશું। સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ખાવાનો સોડા, અડધું ફાડું લીંબુનું નીચવી દેશું। આ રીતે અને હવે એની અંદર જોઈતા પ્રમાણમાં પાણી એડ કરશું। મેં 1 ગ્લાસ પાણી લીધું હતું, એની અંદર અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે અને આ રીતે મિક્સ કરશું આપણે। આ રીતે ચણાના ગોળને મિક્સ કરી લેશું। આ લોટ બાંધવામાં પોણો ગ્લાસ પાણી એડ કર્યું છે, આ તમે જોઈ શકો છો। આ લોટનું ગોળ તૈયાર થઈ ગયું છે એકદમ પરફેક્ટ। તો હવે આપણે ગેસના ફ્લેમને ચાલુ કરી અને એની ઉપર એક તેલની કડાઈ મૂકી અને ભજીયા તળી લઈશું। આ રીતે આ ભરેલ મરચાંના ભજીયા આ રીતે તેલ આવી જાય એટલે આ રીતે ભરેલ મરચાંના ભજીયાને તળી લેશું। આ રીતે ભરેલ મરચાંના ભજીયાને બધા ભજીયાને તળી લેશું તેલની અંદર। આ તમે જોઈ શકો છો કે મરચાંના ભજીયા તરાઈ અને કમ્પ્લીટ છે। તો એક પ્લેટની અંદર કાઢી લેશું। આ મરચાંના ભજીયા તરાઈ બધાય અને કમ્પ્લીટ છે, સર્વિંગ માટે રેડી છે। હવે આ મરચાંના ભજીયા ખજૂર આંબલીની ચટણી સાથે પીરસી શકાય ભજીયામાં। આ તમે મયુરના ભજીયા કયો કે ગોંડલ દરબારના ભજીયા કયો, આ મરચાંના ભજીયા એકદમ ફાઇન અને સરસ બન્યા છે। હું તમને કાપીને પણ દેખાડી દઉં। આ ભરેલ મરચાંના ભજીયા એકદમ ખાવામાં ટેસ્ટી અને ફાઇન થયા છે મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને હવે મિત્રો મળશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।